बनासकांठा जिल्लामां कोरोना महामारीए सतत काळो केर वर्तावियो छे, त्यारे आवा કપરા સમયે કોરોનાના વધતા કેસોને રોકી શકાય તે માટે જિલ્લા વહીવટતંત્ર દ્વારા યોગ્ય નિર્ણય લેવામાં આવ્યા। લોકોએ ફરજિયાત માસ્ક પહેરી રાખવા માટે અપીલ કરવામાં આવી અને છેલ્લે જિલ્લાના દરેક ક્ષેત્રમાં વેપારીઓની બેઠક બોલાવી મિની લોકડાઉન કરવામાં આવ્યું હતું, જેથી કોરોના મહામારીને રોકી શકાય। પરંતુ આ શું છે? કાંકરેજ તાલુકાના થરા ખાતે લોકડાઉન ખુલતાની સાથે સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા થઈ રહ્યા હોય તેવા દ્રશ્યો અને લોકો માસ્ક વગર ફરી રહ્યા છે। થરામાં 5 દિવસનું મિની લોકડાઉન ખુલતાની સાથે થરાની બજારોમાં લોકોની ભીડ જામી છે અને ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે। જોકે થરામાં 5 દિવસના મિની લોકડાઉન પણ જાણે પાણી ફેરવાઈ રહ્યું હોય તેમ પણ જોવા મળી રહ્યું છે। થરાના આ બેદરકાર લોકો સામે ચાલીને કોરોનાથી સંક્રમણને વધારી રહ્યા છે। અત્રે ઉલ્લેખનીય છે કે સમગ્ર જિલ્લામાં કોરોના સંક્રમણને અટકાવવા માટે તંત્ર ખડે પગે રહી કામ કરી રહ્યું છે અને અહીં થરા વેપારીઓની સાથે સાથે લોકોમાં પણ જાગૃતતાનો અભાવ જોવા મળી રહ્યો છે। આ દ્રશ્ય જોતા એવું લાગી રહ્યું છે કે થરાના વેપારીઓની સાથે સાથે લોકોમાં પણ જાગૃતતાનો અભાવ જોવા મળી રહ્યો છે, જેથી કોરોના વધારે વકરે તેવી ભીતિ સેવાઈ રહી છે। હું થરા લોકલ કેમિકલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર થયેલા કુમાર લાંબતલાલ, અગાઉ 5 દિવસ પછી 5 દિવસનું લોકડાઉન આવ્યું હતું, એમાં 1 દિવસ ખુલ્લું આવ્યું હતું અને એ પછી પણ 5 દિવસનું લોકડાઉન અને 1 દિવસ ખુલ્લું આવ્યું છે। આજે બજારની ભીડ જોઈ અને ખરેખર જે 10 દિવસનું લોકડાઉન આવ્યું છે એના પર પાણી ફરી વળે એવી પોઝિશન છે। ગ્રાહકો ખૂબ ઉમટી પડ્યા છે, વેપારીઓએ જાગૃત થવાની જરૂર છે, સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવવાની જરૂર છે અને આખો દિવસ થરામાં તમામ પ્રકારનો માલ મળી રહેશે, તો મહેરબાની કરીને આવનાર ગ્રાહકો જરૂરથી એકથી વધુ સંખ્યામાં ન આવે અને વેપારીઓ ખૂબ જાગૃત બને, નહીંતર થરામાં છેલ્લા 10 દિવસમાં 15 દિવસમાં ઘણા બધા મૃત્યુ થયા છે અને હવે આજની ભીડ જોઈને પણ એવું લાગે છે કે જે સંક્રમિત અટકાવવા માટે 10 દિવસનું લોકડાઉન આવ્યું છે એના પર પાણી ફરી વળશે અને વધુ સંક્રમિત થશે। એટલે મહેરબાની કરીને વેપારી પણ જાગૃત થાય અને આવનાર ગ્રાહક પણ જાગૃત થાય, સેનિટાઈઝરનો ઉપયોગ કરે, માસ્ક ફરજિયાત પહેરે અને ભીડ ન કરે, એક પણ એક કલાક બધા પોતાની કાળજી રાખે અને વેપારીઓ સતત જાગૃત થઈ અને ગ્રાહકોને એમ કહે છે કે મહેરબાની કરીને ઓછા માણસો આવો, સવારના 6 વાગ્યાથી મોડીને 8 વાગ્યા સુધી તમામ વેપારીઓ તમામ પુરવઠો સારા ભાવે અને વ્યાજબી ભાવે આપશે, તો ગ્રાહક મિત્રોને વિનંતી છે કે મહેરબાની કરીને સંક્રમિત ના થાય તેવી રીતે આવો, ભીડ ઓછી કરો, તમે ઘરમાં રહો, ઘરમાં રહેશો તો સલામત રહેશો, બાકી તમે આવી રીતે ભીડ કરશો તો સંક્રમિત થશો, વેપારી પણ દુઃખી થશે અને પ્રજા પણ ગ્રાહકો પણ દુઃખી થશે।